પક્ષી પ્રેમની ઝલક એટલે હાળગોળ ગામના સૈયદ ઇમદાદ અલી, તેઓએ જ્યાં પોપટ તમે જોવો છો તેમની હાથમાં, અને તેઓ જેવી રીતે તેને બોલાવે છે એ રીતે તે બોલે છે. તમે જોઈ શકો છો તેને પોતાના હાથમાં રાખી અને પોતે ખવડાવે પણ છે અને દરેક રીતે તેની માવજાત કરે છે. જો સૈયદ ઇમદાદ અલી હાળગોળ ગામ પક્ષી પ્રેમ તેમની અંદર તમને ઝલકતું જોવા મળે છે. તમે જોઈ શકો છો પોપટ સાથે તેમની મિત્રતા, અને નાનું બાળક પણ જો કેવી રીતે રમે છે. તમે જોઈ શકો છો.